हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं मोहनथाळनी रेसिपी અને આ મોહનથાળ છે એકદમ દાણેદાર કઈ રીતે બને એની માટે ધાબો કેવો દેવો અને ચાસણી કેવી બનાવી એ બધી જ વસ્તુ આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું। તો ચલો રેસિપી શરૂ કરીએ અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો સૌપ્રથમ મોહનથાળ બનાવવા માટે મેં અહીં 1 કિલો ચણાનો કરકરો લોટ લીધો છે। આ લોટ છે તમે કરિયાણાની દુકાને એકદમ આસાનીથી મળી જશે। હવે આપણે આ લોટમાં ધાબો દેવાનો છે। તો ધાબો દેવા માટે અહીં મેં 1 કપ જેટલું दूध લીધું છે। આ दूध છે એને તમે હાથેથી અડી શકો એટલું ગરમ છે, એટલે કે दूध છે હુંફાળું હોવું જોઈએ। હવે આપણે એને એક બોલમાં લઈ લેશું। ત્યારબાદ એ જ કપના માપથી 3/4 કપ જેટલું ઘી લેશું। અહીં મેં ઘી છે મેલ્ટેડ ઘી લીધું છે અને હવે એને દૂધમાં અંદર નાખી અને ચમચી વડે સારી રીતે મિક્સ કરી લેશું। તો ધાબો દેવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આપણે આને ચણાના લોટમાં એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે। તો હવે ચણાનો લોટ જે છે એમાં આ दूध અને ઘીનું મિશ્રણ છે નાખવાનું છે। અહીં એકસાથે ન નાખી દેવું, થોડું થોડું નાખવાનું અને હાથેથી મિક્સ કરતા જવાનું છે। તો મેં અડધું મિશ્રણ છે આમાં નાખી દીધું છે અને હવે આપણે એને હાથેથી મિક્સ કરી દઈશું। તો આ પ્રોસેસને ધાબો દેવાની પ્રોસેસ કહેવામાં આવે છે। दूध અને ઘીનું મિશ્રણ આવી રીતે ચણાના લોટમાં નાખી અને મિક્સ કરવાથી જે ધાબો આપણે દઈએ છીએ એનાથી મોહનથાળ છે એકદમ કણીદાર બને છે। તો આ સ્ટેપ છે ક્યારેય સ્કીપ ન કરવું, આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે। અને જે 1 કિલોના લોટ સામે મેં માપ આપ્યું હતું એ માપ પ્રમાણે અત્યારે બધું જ दूध અને ઘીનું મિશ્રણ મેં એડ કરી દીધું છે અને હાથેથી આવી રીતે મિક્સ કરી લઉં છું। તો તમે જોઈ શકો છો ચણાનું ટેક્સચર થોડું બદલાઈ ગયું છે। તો બસ હવે આપણે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે હાથેથી આવી રીતે દબાવી દેશું। અહીં લોટને એકદમ વજન નથી આપવાનું, જસ્ટ હળવે હાથે આપણે આવી રીતે પ્રેસ કરી અને એને 15 થી 20 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું અને ત્યારબાદ આગળની પ્રોસેસ કરીશું। 15 થી 20 મિનિટ પછી આપણે જે ધાબો દીધો તો લોટને એ લઈ લેશું અને હવે જે કડાઈમાં તમારે મોહનથાળ બનાવવાનો છે એ કડાઈ લેવાની। અહીં મેં લોખંડની જાડા તળિયાવાળી લીધી છે અને એના ઉપર આવી રીતે ઘઉં ચાળવાનો ચાયણો, જેમાં સૌથી ઝીણી જે ચાયણી આવે છે એ લઈ લીધી છે અને હવે જે આપણે ધાબો દીધો તો એ લોટને આવી રીતે આમાં નાખી અને ચાળવાનો છે। આમ કરવાથી નીચે એકદમ કણીવાળો લોટ તૈયાર થશે। આ પ્રોસેસ પણ એટલી જ જરૂરી છે જેટલું તમે ધાબો દો છો। તો ધાબા દીધા બાદ પણ તમારે આ લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે। તો મેં બધો જ લોટ ચાળીને તૈયાર કરી લીધો છે અને જે કણી મોટી મોટી લાગે ને તમે આવી રીતે હાથેથી એકદમ પ્રેસ કરી અને એને ચાળી શકો છો। અને આ પ્રોસેસ છે જ્યાં સુધી ચણાનો લોટ બધો જ ચડાઈ ન જાય ત્યાં સુધી રિપીટ કરતા રહેવાની। તો હવે તમે જોઈ શકો છો લોટ ચડાઈને તૈયાર થઈ ગયો છે અને એકદમ દાણેદાર લોટ તૈયાર થયો છે। બસ હવે આ લોટ છે એને આપણે શેકવાનો છે। તો હવે ઘીનું માપ જોઈ લઈએ। તો 1 કિલો લોટ શેકવા માટે મેં અહીં 800 ગ્રામ જેટલું ઘી લીધું છે અને આ ઘી છે એકસાથે ન ઉમેરતા પહેલાં થોડું થોડું ઉમેરી અને મિક્સ કરતા રહેવાનું અને ગેસની ફ્લેમ ત્યારે ચાલુ નથી કરવાની। એક વખત ઘી આપણે સરખી રીતે લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ છે ગેસ ચાલુ કરો। તો એક વખત ઘી મિક્સ થઈ ગયું છે, હવે આપણે ફરીથી ઘી ઉમેરીશું। તમે અહીં મેલ્ટેડ કે જામેલું કોઈ પણ ઘી લઈ શકો છો અને હવે બધું જ ઘી છે નાખી અને મિક્સ કર્યા બાદ ગેસની ફ્લેમ છે આપણે ચાલુ કરી દઈશું અને લોટને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકવાનો છે। લોટ શેકવાની શરૂઆત કરશો એટલે થોડી જ વારમાં ઘી છે એ ગરમ થઈ અને એકદમ ઢીલું થઈ જશે અને લોટનું ટેક્સચર આ ટાઈપનું આવી જશે અને તમારે લોટ છે એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર સતત આવી રીતે ચલાવતા રહેવાનો છે અને ખાસ કરીને કડાઈ છે થોડી જાડી લેવી જેનાથી લોટ છે નીચે બેસી ન જાય। તો તમે જોઈ શકો છો બબલ્સ આવવા લાગ્યા છે। આ બબલ્સ છે એ આપણે જે दूध નાખ્યું છે એના છે અને લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી આ બબલ્સ છે એ બંધ ન થઈ જાય। એટલે કે લોટ શેકવાની એક સરળ ટ્રીક એ પણ છે કે દૂધના બબલ્સ જેવા પૂરા થઈ જશે એટલે લોટ પણ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે। 20 થી 25 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને તમે જોઈ શકો છો લોટનો કલર છે ગોલ્ડન બ્રાઉન જેવો થવા લાગ્યો છે। એનો મતલબ કે લોટ છે શેકાઈ ગયો છે। તો બસ હવે આપણે આ સ્ટેજ ઉપર અહીં માવો ઉમેરવાનો છે। તો માવો એડ કરતાં પહેલાં આપણે લોટનું ટેક્સચર જોઈએ તો એકદમ દરદરું અને ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી ગયો છે। તો બસ પરફેક્ટલી શેકાઈને તૈયાર છે। હવે અહીં 1 કિલો લોટ સામે 250 ગ્રામ જેટલો મોળો માવો છે એને ખમણીને તૈયાર કર્યો છે જેને આપણે આમાં એડ કરી અને હવે 1-2 મિનિટ માટે જ શેકીશું। માવો નાખ્યા બાદ લોટને વધારે વાર ન શેકવો એ ખાસ યાદ રાખવું અને જો તમે આમ ન નાખવા માંગતા હોય તો માવાને બીજી કડાઈમાં
શેકી અને ત્યારબાદ એડ કરી શકો છો. પણ આ એકદમ ઇઝી ટ્રીક છે. લોટ શેકાઈ જાય ત્યારબાદ આપણે માવો આવી રીતે 1-2 મિનિટ માટે શેકીને પણ નાખી શકીએ છીએ. અને માવો નાખવો ટોટલી ઓપ્શનલ છે. તમે ન નાખવા માંગતા હોય તો પણ ચાલે. તો માવો મિક્સ થઈ ગયા બાદ ગેસ બંધ કરી અને સાઈડમાં રાખી દઈશું. અને હવે ચાસણી બનાવીએ. તો ચાસણી માટે મેં અહીં 700 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમારે વધારે ગળ્યો બનાવવો હોય તો તમે 800 થી 850 ગ્રામ ખાંડ લઈ શકો છો. પણ આ પરફેક્ટ માપ છે. હવે આપણે આમાં ઉમેરીશું પાણી. તો ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. હવે પાણી નખાઈ ગયા બાદ ગેસની ફ્લેમ ચાલુ કરી અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ખાંડને ઓગાળવાની છે. અને તમે ઈચ્છો તો 1 ચમચી જેટલો એલચી પાવડર અને પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરી શકો છો. ઘણા લોકો કેસર પણ ઉમેરતા હોય છે, તો એ ટોટલી ઓપ્શનલ છે. તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. હવે આપણે આ ચાસણીને એક તારની થાય ત્યાં સુધી પકવવાની છે. તો હાઈ ગેસની ફ્લેમ પર આપણે સારી રીતે ઉકાળી લેશું. અને તમે જોઈ શકો છો કે ચાસણી ઘણી રિડ્યુસ થઈ ગઈ છે. અને હવે આપણે આંગળી અને અંગૂઠાની મદદથી વચ્ચે લઈને જોઈએ તો એક તાર છે બને છે. અને આ તાર તૂટતો પણ નથી. તો બસ આપણી આ મોહનથાળની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બીજી ટ્રીક જોઈ લઈએ. તો અહીં એક મેં ડીશમાં પાણી લીધું છે. એમાં આપણે 1 થી 2 ડ્રોપ જેટલા ચાસણીને નાખીશું. અને જો એ ફેલાતી નથી અને હાથમાં લ્યો તો એ ભેગી થઈ જાય છે, એનો મતલબ કે ચાસણી પરફેક્ટ બની ગઈ છે. તો બસ આપણી આ ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે ગેસ બંધ કરી અને આ ગરમા ગરમ ચાસણી આપણે જે લોટ શેક્યો તો એમાં ઉમેરવાની છે. અને હવે તમે જોઈ શકો છો એમ કે હું ધીરે ધીરે એડ કરતી જાઉં છું અને લોટમાં મિક્સ કરતી જાઉં છું. આ લોટને જ્યારે તમે શેકીને નીચે રાખ્યો ત્યારે વચમાં તવીથો ફેરવતો જવાનો. અને બસ હવે આપણે જ્યાં સુધી ચાસણી એકદમ સરસ રીતે મોહનથાળમાં મિક્સ નહીં થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહેશું. અને જેવી ચાસણી છે મોહનથાળમાં મિક્સ થતી જશે એમ તમને થોડો તવીથો છે ફેરવશો એમાં વજન લાગશે. તો એ રીતથી પણ આપણે ખબર પડી શકે છે કે મોહનથાળમાં ચાસણી છે એ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો ટેક્સચર છે બદલાવા લાગ્યું છે. લગભગ 15 મિનિટ જેવો સમય થયો છે ચાસણીને મોહનથાળની અંદર મિક્સ થતાં. બસ હવે આ મોહનથાળ તૈયાર થઈ ગયો છે. હવે આ લચકાને આપણે થાળીમાં પાથરવાનો છે. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો. લગ્ન પ્રસંગમાં મોહનથાળનો લચકો આ રીતે જ બનતો હોય છે. અને આપણે અત્યારે બરફી બનાવી રહ્યા છીએ એટલે મેં એક થાળી છે એને ઘીથી ગ્રીસ કરી દીધી છે, જેમાં આપણે મોહનથાળનું આ મિશ્રણ છે એ સારી રીતે પાથરી દેશું. અને છેલ્લે આપણે વાટકાથી કે કોઈ ડીશથી એને સારી રીતે સેટ કરી લેશું. એકદમ ઉપરની સાઈડ એકદમ લીસું છે લાગવું જોઈએ. અને ત્યારબાદ આ જ રીતથી મેં એક બીજી ચોકી પણ તૈયાર કરી દીધી છે. હવે આપણે આને ગાર્નિશ કરી લઈએ. તો ઉપરથી પિસ્તા, બદામ અને કાજુની કતરણ છે. અને તમે જો ઈચ્છો તો ખસખસ પણ ઉમેરી શકો છો. મેં અહીં ખસખસ નથી ઉમેર્યા. એનાથી ગાર્નિશ કરી અને તવીથાની મદદથી આપણે એને થોડા પ્રેસ કરી લઈશું જેનાથી એ સેટ થઈ જાય. તો બસ આપણો આ મોહનથાળ તૈયાર છે. હવે 1-2 મિનિટ પછી આપણે એમાં જે સ્ક્વેર છે મોહનથાળના પીસીસ હોય છે એવી રીતે ઉપર કટ આપવાના છે. તો એ થોડો સેટ થઈ જાય એટલે કટ આપી દેશું. અને હવે આપણે એને 1 કલાક માટે સાઈડમાં રાખી દેશું. 1 કલાક પછી આપણે આમાંથી મોહનથાળની બરફી છે કાઢવાની છે. તો 1 કલાક છે થઈ ગઈ છે. હવે આપણે મોહનથાળ છે આમાંથી કાઢી લેશું. તો ધીરે ધીરે પેલો જે ગોળ ડીશ છે એમાંથી કાઢીએ તો થોડું સાઈડની કિનારી છે એ કાઢી લેવાની. અને ત્યારબાદ આપણે જે વચ્ચેની સાઈડથી મોહનથાળ છે એ તવીથાની મદદથી હળવે હાથે કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો. તો મોહનથાળ થોડો દળવાળો હોય છે એટલા માટે મેં પાથર્યો ત્યારે એકદમ આખી ડીશમાં પાથરીને જાડો બનાવ્યો છે. અને આ જ રીતથી બીજા બધા પીસીસ છે એને પણ મેં કટ કરી લીધા છે. તો આપણે એને પ્લેટમાં લઈ લેશું. અને આ મોહનથાળ છે એને 15 થી 20 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો એકદમ દાણેદાર કણીદાર આપણો મોહનથાળ છે તૈયાર થઈ ગયો છે. તો આશા રાખું કે તમને મારી રેસિપીસ પસંદ આવી હશે. મળીએ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય.